like a Hellcat. Sure. Next topic is modulus. तो modulus means શું થશે જો let's say કોઈ બી complex number z is equals to x plus iy કે a plus ib આપણને આપેલો છે and modulus of this that means denoted by mod z and mod z is equal to root of real part square real part એટલે x થયો પ્લસ ઇમેજનરી પાર્ટ સ્ક્વેર ઇમેજનરી પાર્ટ એટલે y થયું ધ્યાન રાખવાનું ઇમેજનરી પાર્ટનો સ્ક્વેર કરવાનો છે એટલે i નથી લેવાનું આની અંદર તો mod z is equals to root of x square plus y square this is called modulus otherwise absolute value બંને એકનું એક જ થશે modulus is same as the absolute value geometrically સમજીએ તો geometrically modulus એટલે થાય શું so we can express any complex number in a coordinate form આ જે complex number છે એને coordinate form માં express કરાય like this x, y always x coordinate માં real value મૂકવાની અને y coordinate માં imaginary part જે હોય એ વાલી value મૂકવાની તો અહીંયા ધ્યાન રાખવાનું કે સપોઝ ટુ તને 2 - 3i આવી રીતે આપણને કોઈ કોમ્પ્લેક્સ નંબર આપ્યો છે તો હવે આપણે આને કોઓર્ડિનેટ ફોર્મમાં એક્સપ્રેસ કરવું હોય તો વી કેન સે ધેટ ઇટ ઇઝ 2, -3 અહીંયા i ની સાથેનો જે હશે ઇમેજનરી પાર્ટ કહેવાય અને ઇમેજનરી પાર્ટ સાઇન સાથે આની અંદર મૂકી દેવાનો ઓકે તો ધીસ ઇઝ કોલ્ડ કોઓર્ડિનેટ એક્સપ્રેશન ઓફ કોમ્પ્લેક્સ નંબર હવે આપણે વાત કરતા હતા મોડ્યુલસની તો મોડ્યુલસ એ એકચ્યુઅલીમાં શું છે તો લેટ્સ સે આવી રીતે કોઈ આપણે x એન્ડ y કોઓર્ડિનેટ પ્લેન ડ્રો કરીએ અને કોઈ કોમ્પ્લેક્સ નંબર z is equal to x plus iy આપણને આપેલો છે this is x plus iy એને કોઓર્ડિનેટ ફોર્મમાં આપણે પ્લોટ કરવું તો લેટ્સ સે અહીંયા ક્યાંક કોઓર્ડિનેટ ફોર્મમાં પ્લોટ થયો this point is x, y but that is not necessary કે ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં જ હોય સેકન્ડ ક્વોડ્રન્ટમાં બી હોઈ શકે થર્ડમાં બી હોઈ શકે ફોર્થમાં બી હોઈ શકે અકોર્ડિંગ ટુ ધ વેલ્યુ ઓફ x એન્ડ y પોઝિટિવ નેગેટિવ જોઈ લેવાનું જે ક્વોડ્રન્ટમાં આવે એ ક્વોડ્રન્ટમાં મૂકી દેવાનું તો આવી રીતે આપેલું છે કે x, y પોઈન્ટ આપણે પ્લોટ કરી દીધો ઓકે તો હવે આ જે ડાયાગ્રામ બન્યો ધીસ ઇઝ કોલ્ડ આર્ગન ડાયાગ્રામ આને આર્ગન ડાયાગ્રામ કહેવાય અને ખાલી x, y જે કોઓર્ડિનેટ પ્લેન હશે એને આર્ગન પ્લેન કહેવાય તો this is origin અહીંયા આગળ and we know that origin ના કોઓર્ડિનેટ શું હોય 0, 0 હશે let's say અહીંયા કોઈ પોઈન્ટ p છે જે x, y આપણે પ્લોટ કર્યું છે અને p is x plus iy એ ટાઈપનું આપેલું છે તો આ ડિસ્ટન્સ આપણે જે ફાઇન્ડ કરી by using the distance formula already previous standards માં તમે લોકો કરી ચૂક્યા છો તો ડિસ્ટન્સ ફોર્મ્યુલા શું હતું OP is equal to root of x1 minus x2 the whole square plus y1 minus y2 the whole square તો આ x1 y1 થયું and આ x2 y2 થયું હવે આ x1 y1 x2 y2 ની વેલ્યુ આની અંદર પ્લગ ઇન કરી દઈએ તો શું થશે રૂટ ઓફ x1 minus x2 એટલે 0 minus x નો હોલ સ્ક્વેર તો x સ્ક્વેર જ આવશે એન્ડ સેમ થિંગ 0 minus y નો હોલ સ્ક્વેર એટલે y સ્ક્વેર જ આવશે તો આ શું મળ્યું આપણને તો વી કેન સે ધેટ ઇટ ઇઝ મોડ્યુલસ રૂટ ઓફ x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર એટલે જ્યોમેટ્રિકલી મોડ્યુલસ મીન્સ એ પોઈન્ટ આપણે આર્ગન પ્લેનમાં પ્લોટ કરીએ તો એનું ઓરિજિન થી ડિસ્ટન્સ જે હશે ધેટ ઇઝ કોલ્ડ મોડ્યુલસ ઓકે એટલે ફર્સ્ટ થિંગ કે આ મોડ્યુલસ ની વેલ્યુ કોઈ દિવસ નેગેટિવ નહીં હોય રૂટ ઓફ x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર વિલ નેવર બી નેગેટિવ કારણ કે ડિસ્ટન્સ છે ઓકે ફ્રોમ ધ ઓરિજિન તો ડિસ્ટન્સ ઓલવેઝ પોઝિટિવ જ હોય એટલે ધીસ ઇઝ ઇક્વલ્સ ટુ મોડ z અધરવાઇઝ r કહીએ આપણે we have some properties of modulus so first one property mod of z1 into z2 is equal to mod z1 into mod z2 એટલે લાઈક પ્રોડક્ટ હશે તો તમે ઇન્ડિવિડ્યુઅલ મોડ્યુલસ લઈ શકો
Z1 અને Z2 શું છે? તો they are two different complex number. એ બે અલગ અલગ કોઈ કોમ્પ્લેક્સ નંબર છે. તો mod of Z1 into Z2 is equal to mod Z1 plus into mod Z2. ધ્યાન રાખવાનું, it is possible for multiplication and division. એટલે ડિવિઝનમાં બી સેપરેટ મોડ્યુલસ લઈ શકો. ઓકે, mod of Z1 upon Z2 is equal to mod Z1 upon mod Z2. કન્સિડર ઇઝ ધેટ કે નીચેની વેલ્યુ 0 ના હોવી જોઈએ, એટલે અનડિફાઇન્ડ ના થાય. ફર્ધરમોર અહીંયા આગળ કોન્જ્યુગેટની પ્રોપર્ટી છે Z1 into Z2 whole bar is equal to Z1 bar into Z2 bar. Z1 Z2 are two any complex number, તો બંનેનું પ્રોડક્ટ કરો પછી કોન્જ્યુગેટ લો, અધરવાઇઝ કોન્જ્યુગેટ લઈને પ્રોડક્ટ કરશો બંને સેમ જ આવશે. નેક્સ્ટ ઇઝ Z1 plus or minus Z2 bar, એટલે કોઈ બી બે કોમ્પ્લેક્સ નંબરને એડ કે સબટ્રેક્ટ કરો પછી કોન્જ્યુગેટ લો, અધરવાઇઝ કોન્જ્યુગેટ લીધા પછી એડ સબટ્રેક્ટ કરો તો બોથ વિલ બી સેમ. એન્ડ સિમિલરલી ડિવિઝન માટે અહીંયા Z1 upon Z2 whole bar is equal to Z1 bar upon Z2 bar આપણે લખી શકીએ. ઓકે, તો આર્ગન પ્લેન કોને કહેવાય? we have discussed already કે અહીંયા આગળ ખાલી x and y કોઓર્ડિનેટ એક્સિસ ડ્રો કરશો તો it becomes આર્ગન પ્લેન. ઓકે, હવે નેક્સ્ટ ઇઝ, હવે આ કોઈ બી પોઈન્ટ x અને કોઈ બી કોમ્પ્લેક્સ નંબર હશે તો વી કેન એક્સપ્રેસ ઇન અ કોઓર્ડિનેટ ફોર્મ. રિયલ ક્યાં આવશે? તો x કોઓર્ડિનેટમાં રિયલ પાર્ટ આવશે અને y કોઓર્ડિનેટમાં ઇમેજિનરી પાર્ટ આવશે. હવે આ પોઈન્ટ આપણે પ્લોટ કરી દઈએ તો ધીસ બીકમ્સ આર્ગન ડાયાગ્રામ. આ આર્ગન ડાયાગ્રામ બની ગયું. હવે આનું પોલર ફોર્મ, તો પોલર ફોર્મ એટલે શું છે? જો આવું સમથિંગ છે, સિમ્પલ અન્ડરસ્ટેન્ડિંગ કે આ પોઈન્ટ x, y છે તો x, y આપણે અહીંયા પ્લોટ કેમ કર્યો? તો આપણે કોઈ બી પોઈન્ટ 2,3 હોય, લાઈક 2,-3 ની જગ્યાએ લેટ્સ સે 2,3 પોઈન્ટ છે. હવે 2,3 પોઈન્ટ આપણે પ્લોટ કરવો હોય કોઓર્ડિનેટ એક્સિસમાં તો આપણે કેવી રીતે પ્લોટ કરીએ? તો અહીંયા x એક્સિસ પર 2 જવાનું અને y એક્સિસ પર 3 જવાનું, તો ઇટ બીકમ્સ 2,3 પોઈન્ટ. હવે સેમ લોજિક અહીંયા વિચારીએ કે આ x, y પોઈન્ટ પ્લોટ કર્યો છે અહીંયા આગળ, તો x, y પોઈન્ટ અહીંયા પ્લોટ કર્યો છે એટલે કેવી રીતે પ્લોટ કર્યો હશે કે x એક્સિસ પર કેટલું જવાનું? તો x જવાનું, એટલે this is equals to x. આ x છે. એન્ડ અહીંયા આગળ આ y છે, y એક્સિસ પર આ જે વર્ટિકલ છે. અગર આટલું x અને આટલું y હશે ત્યારે આ પોઈન્ટ આપણે અહીંયા આગળ x, y પ્લોટ કરેલો હશે. ઓકે, અહીંયા સુધી કઈ ડાઉટ? હવે લેટ્સ સે અહીંયા આગળ કોઈ એંગલ થીટા ફોર્મ થાય છે. ધીસ ઇઝ એંગલ થીટા. ઓકે, તો ફોર ધીસ ટ્રાયેંગલ લેટ્સ સે આ p પોઈન્ટ લીધું છે, અહીંયા o લીધું છે, અહીંયા q લઈ લઈએ. તો ફોર ધીસ ટ્રાયેંગલ if I take cos theta, તો cos theta is equals to શું થશે? cos theta is equal to adjacent upon hypotenuse. So adjacent is x and hypotenuse is equal to r. So cos theta is equal to x upon r. Same way, if I take sin theta, so sin theta is equals to શું થઈ જશે? તો sin theta is equal to શું હોય? opposite upon hypotenuse. The opposite is y and hypotenuse is equals to r. So this is equals to y upon r. Okay. હવે આની અંદર if I make subject x ને સબ્જેક્ટ બનાવી દઉં તો x is equal to શું થઈ જાય? તો r cos theta થઈ જાય. and same thing અહીંયાથી અગર હું y ને સબ્જેક્ટ બનાવી દઉં તો y becomes r sin theta. y is equal to r sin theta થઈ જશે. ચલો અહીંયા સુધી કઈ ડાઉટ? x is equal to r cos theta and y is equal to r sin theta આની અંદર પ્લગ ઇન કરી દઉં z ની અંદર તો હવે z શું બની જશે? તો z is equals to r cos theta plus I r sin theta. તો અગર હું r કોમન લઈ લઉં તો it becomes cos theta plus I sin theta. This is called polar equation. આને polar form કહેવાય. ઓકે, અધરવાઇઝ પોલર ઇક્વેશન કહેવાશે. તો અહીંયા થીટા શું છે? થીટા ઇઝ કોલ્ડ પ્રિન્સિપલ આર્ગ્યુમેન્ટ એન્ડ ઇટ ઇઝ ડિનોટેડ બાય ARG ઓફ Z. આર્ગ્યુમેન્ટ ઓફ Z. આર્ગ્યુમેન્ટ ઓફ Z કે અધરવાઇઝ પ્રિન્સિપલ આર્ગ્યુમેન્ટ કે બંને એક જ થાય. કોઈક વખત તમને આવું સમ આપી દે કે 1 + 2y, અધરવાઇઝ 1 + √2y, વોટ એવર.
તો 1 + 2y આપી દીધું છે અને તમને એમ કે ફાઇન્ડ મેગ્નિટ્યુડ, અધરવાઇઝ મોડ્યુલસ, અધરવાઇઝ એબ્સોલ્યુટ વેલ્યુ એન્ડ પ્રિન્સિપલ આર્ગ્યુમેન્ટ, અધરવાઇઝ આર્ગ્યુમેન્ટ. તો ફાઇન્ડ શું કરવાનું છે? r ફાઇન્ડ કરવાનું છે અને થીટા ફાઇન્ડ કરવાનું છે. તો થીટા ક્યાંથી થશે? અહીંયાથી ફાઇન્ડ થશે અને r ક્યાંથી ફાઇન્ડ થશે? આની ઉપરથી ફાઇન્ડ થશે. બટ કન્ડિશન ઇઝ ધેટ, અહીંયા એક કન્ડિશન ધ્યાન રાખવાની કે આ જે થીટા હોય એ થીટા ઇઝ ઓલવેઝ બિલોંગિંગ ટુ ઓપન -π ટુ ક્લોઝ π. હવે ઓપન -π ટુ ક્લોઝ π નું યુટિલાઇઝેશન ક્યાં હશે અને એનું કેવી રીતે થશે? તો ઓપન -π ટુ ક્લોઝ π, તો એઝ વી હેડ સ્ટડીડ ઇન ચેપ્ટર નંબર 3, તો ઓપન -π ટુ π એટલે ચારે ચાર ક્વોડ્રન્ટ આવી જ જવાના છે, પણ થોડોક ફરક પડશે. શું ફરક પડશે એ બી જોઈ લઈએ. તો we are discussing about the open -π to close π. તો -π ક્યાં આવે? -π is an odd π, તો -π અહીંયા આવશે. -π to +π એટલે આપણું જે રોટેશન છે એ કઈ ડાયરેક્શનમાં થશે? તો -π થી +π એટલે આવી રીતે જશે, અહીંથી 0 હે ને, અને પછી સોરી અહીંયા +π આવશે, -π નીચે આવશે લાઈક ધીસ, અહીંયા -π આવશે, પછી -π થી π એટલે -π થી 0, 0 અહીંયા આવશે, this is 0 and 0 થી અહીંયા π/2 and then અહીંયા આગળ π, like this. એટલે કહેવાનો મતલબ શું કે ચારે ચાર ક્વોડ્રન્ટ આવી જ જવાના છે, બધા એંગલ આપણે કન્સિડર કરી જ લેવાના છે, બટ જે કંઈ એંગલ્સ આપણે કન્સિડર કરીએ that angles belongs to -π to π. એટલે ફોર એક્ઝામ્પલ, અગર મને થર્ડ ક્વોડ્રન્ટનો એંગલ જોઈતો હોય, આપણે એમ કહીએ કે થર્ડ ક્વોડ્રન્ટમાં π/3 નો એંગલ બનાવો છે, તો યુઝ્યુઅલી આપણે શું કરીએ કે π અહીંયા છે, તો ઇફ π પ્લસ સમથિંગ that means it is in the third quadrant. અગર π પ્લસ સમથિંગ હોય તો એ થર્ડ ક્વોડ્રન્ટમાં જતું હોય તો એનો અહીંયા આગળ આપણે π પ્લસ સમથિંગ ના કરી શકીએ. કેમ ના કરી શકીએ? બીકોઝ આપણી રેન્જ શું છે? -π to π, એટલે π થી આગળ આપણી જોડે કશું છે નહીં. તો સર એટ ધેટ ટાઈમ વોટ વી હેવ ટુ ડુ? તો એટ ધેટ ટાઈમ અહીંયા -π છે, તો આપણે π પ્લસ નહીં કરી શકીએ, પણ -π પ્લસ આલ્ફા આપણે કરી શકીએ. મીન્સ થર્ડ ક્વોડ્રન્ટમાં કોઈ બી એંગલ જોઈતો હશે તો એટ ધેટ ટાઈમ વી હેવ ટુ ડુ -π પ્લસ આલ્ફા. અગર સેકન્ડ ક્વોડ્રન્ટમાં જોઈતો હોય તો π માઇનસ આલ્ફા, એ તો ઓબ્વિયસ છે, અહીંયા π છે, π માઇનસ સમથિંગ કરીએ એટલે રોટેશન આપણું કઈ ડાયરેક્શનમાં? તો એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શન કે ક્લોકવાઇઝ ડાયરેક્શન? તો માઇનસ હોય તો ક્લોકવાઇઝ ડાયરેક્શન હોય, અહીંયા -π પ્લસ કર્યું એટલે અહીંયાથી રોટેશન કઈ ડાયરેક્શનમાં? તો એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં, કારણ કે પ્લસ કર્યું આપણે. ઓકે, તો અગર સેકન્ડ ક્વોડ્રન્ટમાં જોઈતું હોય તો π માઇનસ આલ્ફા, અગર થર્ડ ક્વોડ્રન્ટમાં જોઈતું હોય તો -π પ્લસ આલ્ફા, અગર ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં જોઈતું હોય એંગલ તો આલ્ફા જ લેવાનું, અને અગર ફોર્થ ક્વોડ્રન્ટમાં જોઈતું હોય તો અહીંયા 0 છે એટલે 0 માઇનસ આલ્ફા કરવું પડે. ઇન અધર વર્ડ્સ આપણે માઇનસ આલ્ફા લઈ લેવું પડે. તો સર આપણને કેવી રીતે ખબર પડે કે આ ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં લેવાનું છે, સેકન્ડ ક્વોડ્રન્ટમાં, થર્ડ ક્વોડ્રન્ટમાં, કે કયા ક્વોડ્રન્ટમાં લેવાનું છે? તો સિમ્પલ છે. લેટ્સ સે આપણને કોઈ કોમ્પ્લેક્સ નંબર આપેલો છે z = 1 - √3i. તો અહીંયા આગળ આને કમ્પેર કરું z = x + iy જોડે, તો અહીંયાથી જો x ની વેલ્યુ શું થાય? તો 1 થાય, એન્ડ y ની વેલ્યુ શું થાય? y મીન્સ i ની સાથે જે કંઈ હશે that is called y. તો અહીંયા i ની સાથે શું છે? તો i ની સાથે -√3 છે, તો this is x and this is y. અહીંયા સુધી કંઈ ડાઉટ? તો first of all we will find x = 1 and y = -3. તો અહીંથી ક્લિયરલી દેખાઈ જાય આપણને કે x પોઝિટિવ છે અને y નેગેટિવ છે. તો અગર x પોઝિટિવ એન્ડ y નેગેટિવ હોય તો x is પોઝિટિવ એન્ડ y is નેગેટિવ, તો એ ફોર્થ ક્વોડ્રન્ટ થયું. એટલે આપણો જે કંઈ એંગલ હશે એ માઇનસ આલ્ફા હશે. ઓકે, તો હવે શું કરવાનું છે? તો હવે સિમ્પલ r શોધવાનું. r = √x² + y². તો that is equal to √x² + y² એટલે 1 + 3, તો 4 એટલે 2 થઈ ગયું. ઓકે, હવે શોધવાનું શું છે? આગળ આપણે શોધવાનું છે થીટા શોધવાનું છે. તો અહીંયા આપણે cos θ = x/r and sin θ = y/r લાયા હતા. તો અગર cos θ = x/r અને sin θ = y/r હોય તો આટલી બધી મહેનત કર્યા વગર હું ડાયરેક્ટ tan θ લઈ લઉં
તો tan theta is equal to શું થઈ જશે y by x થઈ જશે. તો tan theta is equals to y by x. તો tan theta ની વેલ્યુ શું થવાની, તો -√3 upon 1 એટલે tan theta ની વેલ્યુ -√3 આવી. અને થીટા કયા ક્વોડ્રન્ટમાં છે, તો ફોર્થ ક્વોડ્રન્ટમાં છે. કેમ? બીકોઝ x પોઝિટિવ છે અને y નેગેટિવ છે. આ r ની જરૂર નથી અગર ખાલી પ્રિન્સિપલ આર્ગ્યુમેન્ટ તને પૂછ્યું હોય તો. પણ અગર એવું પૂછે કે ફાઇન્ડ એબ્સોલ્યુટ વેલ્યુ એન્ડ આર્ગ્યુમેન્ટ, તો પછી r શોધવું પડશે. હવે અહીંયા ધ્યાન રાખવાનું કે tan નેગેટિવ હોય, સેકન્ડ ક્વોડ્રન્ટમાં પણ નેગેટિવ હોય tan, બટ વી આર નોટ ગોઈંગ ટુ ટેક સેકન્ડ ક્વોડ્રન્ટ ફોર ધીસ સમ બીકોઝ x is positive and y is negative. તો x પોઝિટિવ અને y નેગેટિવ છે એટલે આ ફોર્થ ક્વોડ્રન્ટ થયું. ઓકે, સેકન્ડ ક્વોડ્રન્ટમાં શું હોય, તો x નેગેટિવ હોય એન્ડ y પોઝિટિવ હોય. એવું નથી આપણી જોડે. તો અહીંયા આગળ tan theta is equal to -√3 upon 1 થયું. તો that is tan theta is equals to -√3. હવે શું વિચારવાનું છે કે ટેબલમાં પેલું 0 ડિગ્રી, 30 ડિગ્રી, 45 ડિગ્રી, 60 ડિગ્રી હતું, એમાં એ વાળા ટેબલમાં tan ની વેલ્યુ √3 ક્યારે આવે, તો tan 60 √3 હોય. tan 60 મીન્સ π/3 થાય. ઓકે, થર્ડ ચેપ્ટર ટ્રિગ્નોમેટ્રિક વાળું. ઓકે, તો tan π/3 is equal to √3 થવાનું છે, બટ વી હેવ -√3 એટલે અહીંયા આપણું જે આ એંગલ બનતો હોય, ધીસ ઇઝ કોલ્ડ આલ્ફા. આપણે આલ્ફા નથી શોધવાનો, આપણે થીટા શોધવાનો છે. તો થીટા ઇઝ ઇક્વલ ટુ શું થાય, ફોર્થ ક્વોડ્રન્ટમાં માઇનસ આલ્ફા થાય એટલે આ -π/3 થઈ જશે. ઓકે, ઇઝ ધેટ ક્લિયર? ફર્સ્ટ સ્ટેપ ફોર ફાઇન્ડિંગ થીટા ઓર આર, એના માટેનું ફર્સ્ટ સ્ટેપ શું હોય, થીટા ફાઇન્ડ કરવો હોય કે એબ્સોલ્યુટ વેલ્યુ ફાઇન્ડ કરવી હોય, તો ફર્સ્ટ સ્ટેપ એનું શું થશે, તો ફર્સ્ટ સ્ટેપ એનું આવું થશે કે જે કોઈ બી કોમ્પ્લેક્સ નંબર છે that must be into x plus iy ફોર્મ, એ x plus iy ફોર્મમાં હોવો જ જોઈએ. અગર ના હોય તો આપણે ફર્સ્ટ ઓફ ઓલ એને x plus iy ફોર્મેટમાં લાવવો પડે. એન્ડ આફ્ટર ધેટ વી વિલ વર્ક ઓન r and theta like this. ઓકે, so ચલો સમ ડિસ્કસ કરીએ. So example number 8 is something like that. Convert this complex number into the polar form. So polar form હમણાં જ આપણે કર્યું. તો polar form is z is equal to r into cos theta plus I sin theta. That means we need to find r as well as theta. r and theta બંને find કરવું પડે. તો જેમ કીધું તો એમ કે first of all આને કન્વર્ટ કરવું પડે સ્ટાન્ડર્ડ ફોર્મમાં, that is x plus iy ફોર્મ. તો અગર હું x plus iy ફોર્મમાં આને કન્વર્ટ કરું તો પહેલા કોન્જુગેટ લઈને સિમ્પ્લિફાઈ કરવું પડશે. તો લેટ્સ સે z is equal to -16 upon 1 plus I √3 ટેકિંગ કોન્જુગેટ. તો આનું કોન્જુગેટ મીન્સ શું હતું, ખાલી i વાળા પાર્ટની સાઇન ચેન્જ થશે, ઇમેજનરી પાર્ટની સાઇન ચેન્જ કરવાની, રિયલ પાર્ટ રિમેન્સ એઝ ઇટ ઇઝ. તો 1 - I √3 upon 1 - I √3 multiply and divide with that. So this is -16 into 1 - I √3 and upon a plus b and a minus b. So it is 1 a square minus b square, એટલે 1 square minus I √3 no square. Okay, so that is equal to -16 into 1 - I √3 upon 1 અહીંયા minus I square and √3 no square is 3 and I square is equal to -1. તો આ minus minus plus થઈ જશે એટલે what we have, તો we have -16 into 1 - I √3 upon 4 થઈ જવાનું એટલે 4 4s are 16. તો finally what we have remains z is equals to -4 into 1 - I √3. આવું વધશે આપણી જોડે. ઓકે, તો what we need to find, we need to find r and theta. તો એક કામ કરીએ, આ -4 ને અંદર મલ્ટીપ્લાય કરી દઈએ તો it becomes -4 plus 4 √3i. ઓકે, હવે અહીંયા આગળ આને કમ્પેર કરીએ, કોની જોડે કમ્પેર કરીએ, તો સ્ટાન્ડર્ડ ફોર્મ જોડે, z is equal to x plus iy જોડે. તો અગર z is equal to x plus iy લઈ લઈએ તો x is equal to -4 and y is equals to 4 √3. Now what we need to find r, તો r is equal to શું હતું, root of x square plus y square.
R કહીએ otherwise mod z કહીએ, બંને એક જ થશે. both are one and same thing, both is equals to absolute value or modulus. તો અહીંયા આગળ root of x square plus y square એટલે x square થયું 16 અને y square એટલે આનો સ્ક્વેર કરીએ તો 4 નો સ્ક્વેર 16 અને root 3 નો સ્ક્વેર 3 એટલે this is equal to 48. So it is 16 plus 48. હવે 16 plus 48 that is equal to root 64 which is equals to 8. R મળી ગયું. Now what we need to find? theta find કરવાનું છે. તો theta is equal to શું હતું? tan theta કરીને આપણે find કરતા હતા. તો tan theta લઈને આપણે find કરીશું, but અહીંયા આગળ જો x ની વેલ્યુ નેગેટિવ છે અને y ની વેલ્યુ પોઝિટિવ છે. તો x નેગેટિવ y પોઝિટિવ, that means quadrant કયું હશે? સેકન્ડ quadrant હશે, હે ને? એટલે અહીંયા આગળ tan theta is equals to y by x કરી નાખીએ આપણે. તો tan theta is equal to y by x, so that is equal to 4 root 3 upon minus 4, so that is equal to minus root 3. એટલે tan theta is equals to minus root 3 આવ્યું. અને આપણે સેકન્ડ ક્વોડ્રન્ટમાં એંગલ જોઈએ તો સેકન્ડ ક્વોડ્રન્ટમાં એંગલ જોઈશે તો સેકન્ડ ક્વોડ્રન્ટમાં શું હતું? પાઈ માઇનસ આલ્ફા કરવું પડે. તો અહીંયા આલ્ફા મીન્સ શું? તો tan theta ની વેલ્યુ રૂટ 3 ક્યારે થશે? તો હમણાં જ આવી ગયું. tan theta ની વેલ્યુ રૂટ 3 ક્યારે થાય? 60 પર થાય. that means theta is equals to pi minus 60. 60 ક્યારે? 60 means pi by 3 થયું. તો pi minus pi by 3 એટલે 2 pi by 3. one more time, આ theta આવી રીતે કેવી રીતે આવ્યું? તો આપણે કયા ક્વોડ્રન્ટમાં જોઈએ છે theta? સેકન્ડ ક્વોડ્રન્ટમાં. કેવી રીતે ખબર પડી? તો x is negative and y is positive. તો x negative y positive સેકન્ડ ક્વોડ્રન્ટ એંગલ, તો સેકન્ડ ક્વોડ્રન્ટ એંગલ હશે એટલે pi minus alpha થવાનું છે. આલ્ફા એટલે શું? તો અહીંયા 10 ની વેલ્યુ રૂટ 3 ક્યારે આવશે? તો 10 ની વેલ્યુ પાઈ બાય 3 પર આવશે રૂટ 3. એટલે આલ્ફા ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 3 થઈ ગયું. આપણે થીટા ફાઇન્ડ કરવું છે તો થીટા ઇઝ ઇક્વલ ટુ પાઈ માઇનસ આલ્ફા બીકોઝ સેકન્ડ ક્વોડ્રન્ટ એંગલ, તો ઇટ ઇઝ પાઈ માઇનસ પાઈ બાય 3, so it is equal to 2 pi by 3. Now what we need? We need to find polar form. તો z is equal to polar form શું હતું? r into cos theta plus I sin theta. તો વેલ્યુ પ્લગ ઇન કરી દઈએ તો r ની વેલ્યુ કેટલી આપણે? 8 છે એટલે અહીંયા 8. અહીંયા cos theta ની વેલ્યુ શું છે? તો theta is equal to 2 pi by 3 plus I sin theta ની વેલ્યુ શું છે? તો theta ની વેલ્યુ 2 pi by 3 છે. ધ્યાન રાખવાનું આ 2 pi by 3 ને સિમ્પ્લિફાઈ નથી કરવાના. અગર 2 pi by 3 સિમ્પ્લિફાઈ થશે તો પાછું અહીંયા આવી જશે, આવી જશે. ઓકે, એટલે that this is our answer. તો try question number 1. question 3 onwards polar form માં કન્વર્ટ કરવાનું છે. તો એક કામ કર, question number 7 કરી આપ અને question number 3 કરીને આપ. પછી હું question 6 અને 8 કરાવું છું. તો question number 6 is -3 only. So in place of -3 we can write as -3 plus 0i. આવું લખાય. એટલે x ની વેલ્યુ -3 થઈ ગઈ અને y ની વેલ્યુ 0 થઈ ગઈ. એટલે z is equal to -3 plus 0i છે. હવે mod z find કરીએ તો that is equal to root of x square plus y square. So that is equal to root of x square એટલે -3 નો સ્ક્વેર તો 9 અને y square એટલે 0, તો which is equals to 3. એટલે mod z ની વેલ્યુ 3 થઈ. mod z કહો કે r કહો. ઓકે, હવે આપણે ફાઇન્ડ શું કરવાનું છે? થીટા ફાઇન્ડ કરવાનું છે. તો થીટા ઇઝ ઇક્વલ્સ ટુ y બાય x. પણ અહીંયા આગળ આ 0 થશે એટલે એક કામ કરીએ, cos થીટા અને sin થીટા શોધી નાખીને એની ઉપરથી શોધીએ. તો cos theta is equal to x by r and sin theta is equals to y by r, where theta belongs to open minus pi to close pi. તો cos theta ની વેલ્યુ શું થશે? x by r, તો it is -3 by 3 એટલે that is equal to -1, and sin theta is equal to y by r એટલે 0 upon 3, તો that is equal to 0. તો cos ની વેલ્યુ -1 and sin ની વેલ્યુ 0 થઈ. તો cos ની વેલ્યુ -1 આવે and sin ની વેલ્યુ 0 આવે. We need to find theta such that cos theta is equal to -1 આવવું જોઈએ and sin theta is equal to 0 આવવું જોઈએ. તો theta is equals to pi થશે because cos pi -1 થાય and sin pi 0 થાય.
એટલે અહીંયા થીટાની વેલ્યુ પાઈ થઈ ગઈ. હવે પોલર ફોર્મ શું હતું? z ઇઝ ઇક્વલ ટુ r અહીંયા cos થીટા પ્લસ i sin થીટા. તો r ની વેલ્યુ શું? તો r ની વેલ્યુ 3. અહીંયા cos પાઈ પ્લસ i અહીંયા sin પાઈ. ઓકે, તો લાઈક ધીસ આન્સર. આ પોલર ફોર્મ થઈ ગઈ. 8th question is I. તો we can say that z is equal to 0 plus I. આવું લખાશે. એટલે અહીંયા x ની વેલ્યુ 0 થઈ અને y ની વેલ્યુ 1 થઈ. હવે r otherwise mod z that is equal to શું હતું? root of x square plus y square. તો વેલ્યુ પ્લગ ઇન કરશો એટલે અહીંયા શું આવશે? 0 plus 1. તો that is equals to 1. એટલે r ની વેલ્યુ 1 આવી. અગેન અહીંયા x 0 છે અને y 1 છે. બેમાંથી એક 0 હશે એટલે આપણે cos theta sin theta થી જ કરીશું. તો cos theta is equal to x by r and sin theta is equals to y by r, where theta belongs to open minus pi to close pi. તો cos theta is equal to x by r એટલે x ની વેલ્યુ 0, અહીંયા 1, તો that is equal to 0. sin ની વેલ્યુ sin theta is equal to 1, y ની વેલ્યુ upon r ની વેલ્યુ પણ 1 એટલે sin theta is equals to 1 આવ્યું. તો sin ની વેલ્યુ 1 and cos ની વેલ્યુ 0, તો theta is equals to pi by 2 થઈ જશે, because 90 ડિગ્રી પર sin 1 હોય અને cos 0 હોય એટલે theta is equals to pi by 2. આવું થયું. ઓકે, તો હવે આ વેલ્યુ પ્લગ ઇન કરીએ પોલાર ફોર્મમાં. તો z is equals to r અહીંયા cos theta plus i sin theta. હવે વેલ્યુ મૂકી દઈશું એટલે z ની r ની વેલ્યુ 1 છે, અહીંયા cos theta ની વેલ્યુ શું છે? તો theta is pi by 2 એટલે r cos pi by 2 plus i sin pi by 2. This is the polar equation. That's it. Next topic is solving the quadratic equation. So already તમે લોકો કરી ચૂક્યા છો. x is equal to minus b plus or minus root d discriminant, which is equal to b square minus 4ac upon 2a. તો till the date અગર d ની વેલ્યુ નેગેટિવ આવી જાય, discriminant is negative, તો આપણે સ્ટેટમેન્ટ આપી દેતા હતા કે there is no real root. હવે અગર રૂટ્સ રિયલ ના હોય તો કેવા હોય? તો અગર રૂટ્સ રિયલ ના હોય તો રૂટ્સ વિલ બી ધ ઇમેજિનરી. ઓકે, એટલે બહુ જ નાનો ફરક પડશે. હું ક્વેશ્ચન નંબર 8, 9 અને 10 કરું છું. બાકીના ઇઝી છે, તમે લોકો ટ્રાય કરી શકો અને ડાઉટ હોય તો ડિસ્કસ કરી લઈશું. ચલો, ક્વેશ્ચન નંબર 8 is root 3x square minus root 2x plus 3 root 3 is equals to 0. Now compare this equation with the standard form of quadratic equation ax square plus bx plus c is equal to 0. So if we compare, the value of a is equal to root 3, value of b is equal to minus root 2 and value of c is equal to 3 root 3. Okay, now find d. d is equal to b square minus 4ac. આ બધું સેપરેટલી ફાઇન્ડ કરવું કંઈ જરૂરી નથી, તમે ડાયરેક્ટ એક્સ વાળા ઇક્વેશનથી સોલ્વ કરી શકો, બટ કન્ફ્યુઝન ના થાય એટલે બધું સેપરેટ ફાઇન્ડ આઉટ કરું છું. તો ડી ઇઝ ઇક્વલ ટુ બી સ્ક્વેર માઇનસ 4ac. બી સ્ક્વેર મીન્સ માઇનસ રૂટ 2 નો સ્ક્વેર, તો માઇનસ રૂટ 2 નો સ્ક્વેર ઇઝ 2 માઇનસ 4, a ની વેલ્યુ રૂટ 3 એન્ડ c ની વેલ્યુ 3 રૂટ 3. So that is equal to 2 minus 4, and your root 3 into root 3 is 3 and 3 into 3 is 9. So like this. So this will be 2 minus 36, so which is equal to minus 34. Okay. એટલે d મળી ગયો minus 34. હવે simplify કરીએ તો formula શું હતું? x is equal to minus b plus or minus root d upon 2a. વેલ્યુ પ્લગ ઇન કરો. માઇનસ બી એટલે માઇનસ ઓફ માઇનસ રૂટ 2 પ્લસ રૂટ ઓફ માઇનસ 34 અપોન 2 અને એ ની વેલ્યુ છે રૂટ 3. ઓકે, તો સિમ્પ્લિફાય ધીસ. આ માઇનસ માઇનસ પ્લસ રૂટ 2 થઈ ગયું. આ માઇનસ 34 છે રૂટની અંદર, તો વી કેન સે દેટ ઇટ ઇઝ રૂટ 34 ઇન્ટુ રૂટ ઓફ માઇનસ 1 and અહીંયા નીચે 2 root 3 as it is. So this is equal to root 2 plus or minus, sorry,
તો પ્લસ ઓર માઇનસ √34 અને આ જે -1 હતા રૂટમાં એની જગ્યાએ I લખી નાખીએ અને અપોન 2√3. તો this is the answer. ફાવે? આન્સર ઇઝ √2 + or -√34i. હવે ધ્યાન રાખવાનું, આ જે I વાળું ટર્મ છે એને રૂટની અંદર ભૂલમાં નહીં લખી નાખવાનું, બીકોઝ √(-1) that means itself is I. તો અગર એને બી રૂટમાં રાખીશું તો એ √(-1) થઈ જશે, which is not true. અહીંયા આગળ આપણી જોડે ખાલી √(-1) જ છે. અને આગળ ફર્ધર સિમ્પ્લિફિકેશન કરી શકાય. √2 કોમન લઈ લઈએ. આ 34 એટલે 17 2 થાય, તો √2 કોમન લઈ લઈએ એટલે 1 + or -√17i અને નીચે 2√3 વધશે. તો આ √2 and 2 કેન્સલ કરીએ તો √2 વધશે, એટલે અહીંયા નીચે √6 થઈ જશે. આવું સિમ્પ્લિફિકેશન કરવું હોય તો કરી શકાય. ઓકે, that is the answer. તો next question number 9 is x² + x + 1 upon √2 that is equal to 0. તો એક કામ કરીએ, ફોર ધ કન્વીનિયન્સી √2 LCM લઈ લઈએ. ના લો તો પણ ચાલે, ક્વાઇટ ઇઝી, બટ ફોર ધ કન્વીનિયન્સી અહીંયા √2 LCM લઈ લઉં તો શું થઈ જશે? √2x² + √2x + 1 is equal to 0 upon √2 આવે એને રાઈટ સાઈડ પર લઈ લીધું અને 0 કરી નાખ્યું. હવે કરવાનું એ જ છે, કમ્પેર વિથ ધી સ્ટાન્ડર્ડ ઇક્વેશન ax² + bx + c is equal to 0. તો અગર કમ્પેર કરીશ તો a ની વેલ્યુ √2, b ની વેલ્યુ √2 એન્ડ c ની વેલ્યુ 1. ઓકે, તો ફાઇન્ડ d ફાઇન્ડ કરી નાખીએ. સેપરેટલી ફાઇન્ડ કરવું જરૂરી નથી, ફરીથી કહું છું, બધું એક સાથે ફાઇન્ડ થાય પણ કન્ફ્યુઝન ના થાય એટલે સેપરેટલી ફાઇન્ડ કરું છું. તો b² મીન્સ √2 નો સ્ક્વેર, તો દેટ ઇઝ 2 -4. a ની વેલ્યુ શું છે? √2 અને c ની વેલ્યુ શું છે? તો 1 છે. તો this is equal to 2 - 4√2. ઓકે, હવે થોડીક કોમન સેન્સ ચલાવીએ તો this value is negative. કેમ? કારણ કે √2 that means 1.41 એપ્રોક્સ થાય, એને આપણે 4 થી મલ્ટીપ્લાય કરીએ એટલે 4 પોઈન્ટ સમથિંગ આવશે. તો 2 - 4 પોઈન્ટ સમથિંગ એટલે આ નેગેટિવ છે. ઓકે, હવે x ની વેલ્યુ શોધીએ છે આપણે. તો જો x is equal to શું ફોર્મ્યુલા હતું? -b + or -√d upon 2a. તો વેલ્યુ પ્લગ ઇન કરી દઈએ એટલે -b તો -√2 + or -√2 - 4√2 upon 2 into √2. હવે જો પ્રીવિયસ સમમાં જો અહીંયા -34 હતું તો આપણે એની જગ્યાએ શું લખ્યું? √34 * I લખી નાખ્યું. એટલે જ્યારે માઇનસ હોય તો માઇનસ હટી જશે અને એની જગ્યાએ I આવી જશે. તો આને એવી રીતે આપણે લખવું હોય તો કેવી રીતે લખી શકાય? તો ઇટ ઇઝ -√2, અહીંયા પ્લસ ઓર માઇનસ, એક કામ કરીએ, આમાંથી માઇનસ કોમન કાઢી લઈએ, બીકોઝ અંદર જે હોય એ ઓલવેઝ પોઝિટિવ નંબર હોવો જોઈએ, એટલે આવી રીતે, અને અપોન 2√2. તો આ જે માઇનસ કોમન કાઢ્યો એની જગ્યાએ આપણે I લખી નાખીશું. તો વોટ વી હેવ? √2 + or -4√2 - 2i. I ને રૂટની બહાર રાખવાનો છે, ધ્યાન રાખવાનું, અપોન 2√2 આવી રીતે. હવે આગળ આપણે આમાંથી 2 કોમન લઈ શકીએ, તો 2 કોમન લઈને સિમ્પ્લિફાય કરીએ એટલે શું વધશે આપણી જોડે? તો દેટ ઇઝ ઇક્વલ્સ ટુ -√2 + or આમાંથી 2 કોમન આવશે, બટ બાર રૂટ છે એટલે બાર √2 આવશે, અને અહીંયા શું વધશે? હોલ રૂટ ઓફ 2√2 - 1 અને I વધશે. ઓકે, એટલે અહીંયા આગળ I upon 2a એટલે 2√2. તો ફ્રોમ ધ ન્યુમરેટર વી કેન ટેક √2 કોમન, એટલે √2 કોમન લઈ લીધું તો -1 + or -√2√2 - 1. -1 અંદર રૂટની અંદર જ છે અને I upon 2√2. ધ્યાન રાખજો, I માં I ને રૂટમાં નથી લેવાનું, તો અહીંયા √2 કેન્સલ. So finally we have the answer, that is -1 + or whole root of 2√2 - 1 અને into I આવી રીતે.
અને upon 2 વધ્યું is our answer.